हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय यूट्यूब चैनल। तो आज आप एडवांस कॉस्ट एकाउंटिंग में तमारी जो बीजू चैप्टर है वेचाण नफा विचलन, तो तेनो जो दाखिल 2017 में पूछा आया तो आज आप सॉल्यूशन करावाना छे। तो 2017 में बीजा चैप्टर जो बीजो दाखिल पूछा आया तो अथवा में तो आ सॉल्यूशन करावाना छे। आ दाखिल 20 मार्क में पूछा आया तो आना अगौना विडियो में आप 2020 जो दाखिल पूछा है सॉल्यूशन करेलू है, तो तब जो लैजो। और आ दाखिल पी जेवज है, तो चलो आप सौ प्रथम रकम जो है त्यारबाद सॉल्यूशन करिए। तो सौ प्रथम अपने रकम आपेलू है कि वेचाण ने लगती नीचे की विगत पर नीचेना विचलनों शोधो। तो अपने रकम में सौ प्रथम वस्तु आपेली है त्रण प्रकार की, ए बी और सी। तो सौ प्रथम अपने प्रमाण एले कि अंदाजित, तो अंदाजित जत्थो एले कि अंदाजित जत्थो एले कि प्रमाण जत्था ने एकमों आपेला छे। वस्तु ए माटेना 5000, बी माटेना 4000, सी माटेना 3000 अने कुल प्रमाण जत्थो आपणो थशे 12000 नो। तो आ कुल प्रमाण जत्थो थशे। त्यार पछी आपणने प्रमाण किंमत आपेली छे एले कि एकम दीठ वेचाण किंमत आपेली छे 5 रुपया, वस्तु ए माटेनी, बी माटेनी 6 अने सी माटेनी 7 रुपया, अने आपणने कुल रकम आपेली है। त्यार पछी खरेखर, तो खरेखर जत्थो आपने आपेलो है एकमों में, तो वस्तु ए माटेना 6000 एकमों, बी माटेना 5000 अने सी माटेना 4000। आ त्रणेनो टोटल करीशुं तो आपने कुल खरेखर जत्थो मळशे, तो 15000 थशे आपणो कुल खरेखर जत्थो। त्यार पछी आपने खरेखर वेचाण किंमत आपेली है एकम दीठ 6 रुपया, वस्तु ए माटे, वस्तु बी माटे 5 रुपया, वस्तु सी माटे 8 रुपया, अने आपने कुल रकम आपेली छे खरेखर। तो आटली माहिती आपेली छे अने आपने कीधेलू छे के आ माहिती परथी आपणे सौ प्रथम वेचाण मूल्य विचलनी गणतरी करवानी छे, त्यार पछी वेचाण जत्था विचलनी गणतरी करवानी छे, त्यार पछी वेचाण किंमत विचलनी गणतरी करवानी छे, अने वेचाण मिश्रण विचलन अने वेचाण पेटा जत्था विचलन ની ગણતરી કરવાની છે। તો આપણે ટોટલ 5 વિચલનની ગણતરી કરવાની છે। તો આ વેચાણને લગતા વિચલનો છે, તેમાં આપણે જે પહેલી પદ્ધતિની વાત કરી હતી વેચાણ મૂલ્ય વિચલનની પદ્ધતિ, તો તે પદ્ધતિને આપણને અહીં દાખલો પૂછવામાં આવેલો છે। અથવા તો તમને જે આપણી બીજી પદ્ધતિ હતી વેચાણગાળાની કે નફાગાળાની પદ્ધતિ, તો તેનો તે રીતે પણ તમને પરીક્ષામાં દાખલો પૂછાઈ શકે છે। तो आ दाखलो पहली पद्धति है वेचाण मूल्य विचलन पद्धति तेनो छे। तो चलो आनु सॉल्यूशन करिए। तो आपने जयरे आ रीतनो दाखलो आपेलो होय अने आपने वेचाण पेटा जत्था विचलन गणतरी करवानुं कीधुं होय, तो त्यारे आपणे सौ प्रथम सुधारेल प्रमाण मिश्रणनी आपणे गणतरी करवी पड़शे। तो सुधारेल प्रमाण मिश्रणनी गणतरी करवा माटे आपणे सौ प्रथम जोईए तो कुल खरेखर जत्थो अने प्रमाण जत्थो आपणे ध्यान में लईशुं। सुधारेल प्रमाण मिश्रणनी गणतरी करवा माटे तेने आपणे ध्यान में लईशुं, अने आपणे जे वेचाण मिश्रण विचलन छे तेमां आपणे बे सूत्र हता वेचाण मिश्रण विचलन माटेना, के ज्यारे प्रमाण जत्थो अने खरेखर जत्थो बंने सरखा होय त्यारे कया सूत्रनो उपयोग करवो, अने प्रमाण जत्थो अने खरेखर जत्थो बंने अलग होय त्यारे कया सूत्रनो उपयोग करवो, तो आजे आपणे ते पण जोवाना छे। तो चालो सौ प्रथम आपणे सुधारेल प्रमाण जत्थानी गणतरी करीए। तो सौ प्रथम सुधारेल प्रमाण मिश्रणनी गणतरी करीशुं। तो सुधारेल प्रमाण मिश्रण के जत्थो, तो सुधारेल प्रमाण मिश्रणनी गणतरी करवा माटेनुं सूत्र छे कि कुल खरेखर वेचाण जत्थो गुण्या जे તે વસ્તુનો પ્રમાણ જથ્થો છેદમાં કુલ પ્રમાણ જથ્થો। તો કુલ ખરેખર વેચાણ જથ્થો આપણે સૌ પ્રથમ ધ્યાનમાં લઈશું, તો કુલ ખરેખર વેચાણ જથ્થો આપણો થશે 15000 નો। તો આ આપણો કુલ ખરેખર વેચાણ જથ્થો થશે, અને કુલ પ્રમાણ જથ્થો, તો કુલ પ્રમાણ જથ્થો આપણો થશે 12000 નો। તો સૌ પ્રથમ વસ્તુ એ, વસ્તુ બી અને વસ્તુ સી ત્રણેય માટે આપણે સુધારેલ પ્રમાણ મિશ્રણની ગણતરી કરીશું। તો કુલ ખરેખર વેચાણ જથ્થો ત્રણેય વસ્તુ માટે આવશે 15000 નો, કુલ ખરેખર વેચાણ જથ્થો 15000 નો આવશે, અને કુલ પ્રમાણ જથ્થો 12000 નો આવશે ત્રણેય વસ્તુ માટે। તો સૌ પ્રથમ વસ્તુ એ માટે આપણે જોઈએ તો કુલ ખરેખર વેચાણ જથ્થો 15000 ગુણ્યા જે તે વસ્તુનો પ્રમાણ જથ્થો, તો વસ્તુ એ માટેનો પ્રમાણ જથ્થો આપણે જોઈએ તો 5000 છે, તો 5000 આવશે છેદમાં કુલ પ્રમાણ જથ્થો 12000 નો આવશે। તો આપણને વસ્તુ એ માટે 6250 એકમ મળશે,
તેવી જ રીતે વસ્તુ બે માટે કુલ ખરેખર વેચાણ જથ્થો 15,000 આવશે, વસ્તુ બી માટેનો પ્રમાણ જથ્થો 4,000નો અને કુલ પ્રમાણ જથ્થો 12,000નો, તો આપણને 5,000 એકમ મળશે વસ્તુ બી માટે. તેવી જ રીતે વસ્તુ સી માટે 15,000 આવશે કુલ ખરેખર વેચાણ જથ્થો, જે તે વસ્તુ એટલે કે વસ્તુ સી માટેનો પ્રમાણ જથ્થો 3,000નો આવશે અને છેદમાં કુલ પ્રમાણ જથ્થો 12,000નો આવશે, તો આપણને 3,750 એકમ મળશે વસ્તુ સી માટેના. તો જ્યારે તમારે સુધારેલ પ્રમાણ મિશ્રણની ગણતરી કરવાની આવશે ત્યારે તમારે વેચાણ મિશ્રણ માટેનું જે બીજું સૂત્ર છે તેનો ઉપયોગ કરવાનો થશે. તો આપણે સૌ પ્રથમ વેચાણ મૂલ્ય વિચલનની ગણતરી કરીએ. તો વેચાણ મૂલ્ય વિચલનની ગણતરી માટેનું સૂત્ર આવશે કે ખરેખર વેચાણ જથ્થો ગુણ્યા ખરેખર કિંમત માઇનસ પ્રમાણ વેચાણ જથ્થો ગુણ્યા પ્રમાણ કિંમત. તો આપણે ત્રણેય વસ્તુ માટે વેચાણ મૂલ્ય વિચલનની ગણતરી કરીશું, વસ્તુ એ, વસ્તુ બી અને વસ્તુ સી. તો ખરેખર વેચાણ જથ્થો અને ખરેખર કિંમત, તો વસ્તુ એ માટે આપણે જોઈએ તો ખરેખર વેચાણ જથ્થો આવશે 6,000 અને તેની ખરેખર વેચાણ કિંમત આવશે 6 રૂપિયા. તો 6,000 ગુણ્યા 6 આવશે અને પ્રમાણ વેચાણ જથ્થો અને પ્રમાણ કિંમત, તો વસ્તુ એ માટેનો પ્રમાણ વેચાણ જથ્થો 5,000નો આવશે અને પ્રમાણ કિંમત 5 રૂપિયા, એટલે કે 5,000 ગુણ્યા 5. તો 6,000 ગુણ્યા 6 એટલે કે 36,000 આવશે અને 5,000 ગુણ્યા 5 એટલે 25,000. તો 36,000 - 25,000 એટલે 11,000 આપણને મળશે વસ્તુ એ માટેનું વેચાણ મૂલ્ય. ત્યાર પછી વસ્તુ બી માટે આપણે તેવી જ રીતે ગણતરી કરીશું. તો ખરેખર વેચાણ જથ્થો 5,000 વસ્તુ બીનો અને તેની કિંમત 5 રૂપિયા, એટલે કે 5,000 ગુણ્યા 5 અને વસ્તુ બીનો પ્રમાણ જથ્થો 4,000 અને તેની પ્રમાણ કિંમત 6 રૂપિયા. તો 5,000 ગુણ્યા 5 એટલે 25,000 આવશે માઇનસ 4,000 ગુણ્યા 6 એટલે કે 24,000. તો 25,000 - 24,000 તો 1,000 મળશે વેચાણ મૂલ્ય વસ્તુ બીનું. તેવી જ રીતે વસ્તુ સી માટે આપણે જોઈએ તો વસ્તુ સી માટેનો ખરેખર જથ્થો 4,000 અને ખરેખર કિંમત 8 રૂપિયા. તો 4,000 ગુણ્યા 8 આવશે અને પ્રમાણ જથ્થો 3,000 અને પ્રમાણ કિંમત 7 રૂપિયા. તો 3,000 ગુણ્યા 7 આવશે તો આપણને 32,000 મળશે. 32,000 - 21,000 તો વસ્તુ સીનું વેચાણ મૂલ્ય 11,000નું થશે. તો ત્રણેય આપણને ત્રણેય વસ્તુ માટેનું વેચાણ મૂલ્ય પ્લસમાં આપણને પ્રાપ્ત થયું, તો માટે ત્રણેયનું ટોટલ કરીશું 11,000, 1,000 અને 11,000. તો કુલ વેચાણ મૂલ્ય વિચલન 23,000નું થશે. તો ત્યાર પછી આપણે વેચાણ કિંમત વિચલનની ગણતરી કરીએ. તો ખરેખર વેચાણ જથ્થો કૌંસમાં ખરેખર કિંમત માઇનસ પ્રમાણ કિંમત. જ્યારે આપણને વેચાણ કિંમત વિચલન કીધું હોય તો કિંમતને ધ્યાનમાં લઈશું. તો ખરેખર કિંમત અને માઇનસ પ્રમાણ કિંમત સાવ સહેલું સૂત્ર છે. તો ખરેખર વેચાણ જથ્થો આવશે વસ્તુ એ માટે આપણે જોઈએ તો વસ્તુ એ માટેનો ખરેખર જથ્થો 6,000, વસ્તુ બી માટેનો 5,000 અને વસ્તુ સી માટેનો 4,000. તો વસ્તુ એ માટેનો ખરેખર વેચાણ જથ્થો 6,000, વસ્તુ બી માટે 5,000 અને વસ્તુ સી માટે 4,000. ખરેખર કિંમત અને પ્રમાણ કિંમત, તો વસ્તુ એ માટે ખરેખર કિંમત 6 રૂપિયા, પ્રમાણ કિંમત 5 રૂપિયા. તો 6 - 5 રૂપિયા એટલે કે 1 વધશે આપણે, તો 6,000 ગુણ્યા 1 રૂપિયો એટલે કે 6,000 આવશે. તેવી જ રીતે વસ્તુ બી માટે આપણે જોઈએ તો ખરેખર કિંમત 5 અને પ્રમાણ કિંમત 6. તો 5 - 6 એટલે કે માઇનસમાં આપણને મળશે -1 રૂપિયો. તો 5,000 ગુણ્યા 1 એટલે કે -5,000 મળશે. ત્યાર પછી વસ્તુ સી માટે આપણે જોઈએ તો 8 રૂપિયા ખરેખર કિંમત અને પ્રમાણ કિંમત 7. તો 8 - 7 એટલે કે 1 રૂપિયા આપણને મળશે. તો 4,000 ગુણ્યા 1 એટલે કે 4,000 મળશે. તો અહીં કુલ વેચાણ કિંમત વિચલન આપણે જોઈએ તો 6,000 + 4,000 તો 10,000 થશે અને -5,000 તો બાદ કરીશું, -5,000 તો આપણને 5,000 મળશે. તો આ આપણું કુલ વેચાણ કિંમત વિચલન થશે 5,000. ત્યાર પછી આપણે વેચાણ જથ્થા વિચલનની ગણતરી કરીશું. તો જ્યારે આપણે વેચાણ જથ્થા વિચલનની ગણતરી કરીએ તો આપણે વેચાણ જથ્થાને ધ્યાનમાં રાખીશું. તો પ્રમાણ કિંમત આવશે સૌ પ્રથમ કૌંસમાં ખરેખર વેચાણ જથ્થો આવશે અને માઇનસ પ્રમાણ વેચાણ જથ્થો. તો ખરેખર જથ્થો માઇનસ પ્રમાણ જથ્થો. તો ત્રણેય વસ્તુ માટે આપણે ગણતરી કરીએ તો સૌ પ્રથમ વસ્તુ એ માટેની પ્રમાણ કિંમત 5 રૂપિયા, વસ્તુ બી માટેની 6 રૂપિયા અને વસ્તુ સી માટેની પ્રમાણ કિંમત 7 રૂપિયા. તો 5 રૂપિયા, 6 રૂપિયા અને 7 રૂપિયા આવશે. ત્યાર પછી ખરેખર જથ્થો અને પ્રમાણ જથ્થો. તો વસ્તુ એ માટેનો ખરેખર વેચાણનો જથ્થો 6,000 છે અને પ્રમાણ જથ્થો 5,000. તો 6,000 - 5,000 તો 1,000 વધશે, એટલે કે 5 રૂપિયા ગુણ્યા 5, 1,000. તો આપણને 5,000 મળશે વસ્તુ એ માટે. ત્યાર પછી વસ્તુ બી માટે આપણે જોઈએ તો ખરેખર જથ્થો 5,000 અને પ્રમાણ જથ્થો 4,000. તો 5,000 - 4,000 તો 1,000 વધશે,
તો 6 રૂપિયા ગુણ્યા 1000, તો વસ્તુ બી માટે આપણને વેચાણ જથ્થો મળશે 6000 નો. તેવી રીતે વસ્તુ સી માટે આપણે જોઈએ તો 4000, ખરેખર જથ્થો અને પ્રમાણ જથ્થો 3000, તો 1000 આવશે. તો 7 રૂપિયા ગુણ્યા 1000, તો આપણને 7000 મળશે વસ્તુ સી માટેનો વેચાણ જથ્થો. તો આ ત્રણે આપણને, ત્રણેયનો ટોટલ કરીશું, 5000 + 6000 + 7000, તો આપણને 18000 મળશે કુલ વેચાણ જથ્થા વિચલન. તો આટલી ગણતરી કર્યા બાદ આપણે તાળો મેળવી લઈશું. તો તાળો મેળવવા માટે આપણે વેચાણ મૂલ્ય વિચલન બરાબર વેચાણ કિંમત વિચલન પ્લસ વેચાણ જથ્થા વિચલન, એટલે કે વેચાણ મૂલ્ય વિચલન બરાબર વેચાણ કિંમત અને વેચાણ જથ્થા વિચલન થવું જોઈએ. તો આપણે વેચાણ મૂલ્ય વિચલન જોઈએ તો કુલ વેચાણ મૂલ્ય વિચલન આપણને 23000 નું પ્રાપ્ત થયું, તો 23000 આવશે. તેવી રીતે વેચાણ કિંમત વિચલન, તો કુલ વેચાણ કિંમત વિચલન 5000 છે, તો 5000. અને વેચાણ જથ્થા વિચલન, તો કુલ વેચાણ જથ્થા વિચલન 18000 છે, તો 18000. તો 5000 + 18000 એટલે 23000 મળશે, એટલે કે વેચાણ મૂલ્ય વિચલન 23000 છે, તો આ બંનેનો ટોટલ પણ 23000 થવો જોઈએ. તો 23000 બંને સાઈડ આપણને મળશે. તો આ રીતે સાથે સાથે દાખલામાં આપણે તાળો પણ મેળવતા જશું, તો આપણને ખ્યાલ આવે કે આપણી ગણતરી સાચી છે કે ખોટી. જો આપણી ગણતરીમાં ભૂલ હશે તો આપણને તાળો મળશે નહીં. તો ત્યાર પછી આપણે વેચાણ મિશ્રણ વિચલનની ગણતરી કરીશું. તો તે માટેનું સૂત્ર આવશે પ્રમાણ કિંમત કૌંસમાં ખરેખર વેચાણ મિશ્રણ માઇનસ સુધારેલ પ્રમાણ મિશ્રણ વિચલન. તો આનો જે આપણે પહેલો વિડીયો આ ચેપ્ટરનો અપલોડ કરેલો છે આના સૂત્ર વિશેનો, તેમાં આપણે વાત કરેલી કે જ્યારે વેચાણ મિશ્રણ વિચલન આવે ત્યારે આપણે તેની માટેના બે સૂત્ર છે. એક તો કે જ્યારે કુલ પ્રમાણ જથ્થો અને કુલ ખરેખર જથ્થો બંને સરખા હોય, તો આ સૂત્ર આવશે કે પ્રમાણ કિંમત કૌંસમાં ખરેખર મિશ્રણ માઇનસ પ્રમાણ મિશ્રણ. પરંતુ જ્યારે પ્રમાણ જથ્થો અને ખરેખર જથ્થો અલગ અલગ હોય, તો આ સૂત્ર આવશે વેચાણ મિશ્રણ વિચલન બરાબર પ્રમાણ કિંમત કૌંસમાં ખરેખર મિશ્રણ માઇનસ સુધારેલ મિશ્રણ. એટલે કે જ્યારે આપણે સુધારેલ મિશ્રણની ગણતરી કરીએ, તો આપણે તે જ સૂત્ર આવશે પ્રમાણ કિંમત કૌંસમાં ખરેખર મિશ્રણ માઇનસ સુધારેલ પ્રમાણ મિશ્રણ. તો આપણે આ દાખલામાં જોઈએ તો આપણને કુલ પ્રમાણ જથ્થો 12000 નો છે અને ખરેખર જથ્થો 15000, આ બંને અલગ અલગ છે. તો માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું વેચાણ મિશ્રણ વિચલન માટે, કે પ્રમાણ કિંમત કૌંસમાં ખરેખર મિશ્રણ માઇનસ સુધારેલ પ્રમાણ મિશ્રણ. ટૂંકમાં આપણે જ્યારે સુધારેલ પ્રમાણ મિશ્રણની ગણતરી કરીશું તો આ જ સૂત્ર આવશે, કારણ કે આપણે સુધારેલ પ્રમાણ મિશ્રણની ગણતરી કરવાનું ત્યારે જ થશે જ્યારે પ્રમાણ જથ્થો અને ખરેખર જથ્થો અલગ અલગ હશે ત્યારે. તો માટે અહીં આપણે પ્રમાણ જથ્થો અને કુલ ખરેખર જથ્થો અલગ અલગ છે, તો આ સૂત્રનો ઉપયોગ કરીશું કે પ્રમાણ કિંમત કૌંસમાં ખરેખર વેચાણ મિશ્રણ માઇનસ સુધારેલ પ્રમાણ મિશ્રણ. તો જ્યારે આપણે સુધારેલ પ્રમાણ જથ્થાની ગણતરી કરીએ ત્યારે આ જ સૂત્ર આવશે. તો ત્રણેય વસ્તુ માટે આપણે જોઈએ તો વસ્તુ એ માટે પ્રમાણ કિંમત 5 રૂપિયા, વસ્તુ બી માટે 6 અને વસ્તુ સી માટે 7 રૂપિયા. તો સૌપ્રથમ આપણે પ્રમાણ કિંમત લખીશું ત્રણેય વસ્તુ માટે, ત્યાર પછી ખરેખર વેચાણ મિશ્રણ એટલે કે ખરેખર જથ્થો. તો વસ્તુ એ માટે 6000, બી માટે 5000 અને સી માટે 4000. તો 6000, 5000 અને 4000. ત્યાર પછી સુધારેલ પ્રમાણ મિશ્રણ, તો તેની આપણે અગાઉ ગણતરી કરેલી છે. તો સુધારેલ પ્રમાણ મિશ્રણની આપણે ગણતરી કરી તો વસ્તુ એ માટેના 6250 એકમ, વસ્તુ બી માટેના 5000 એકમ અને વસ્તુ સી માટેના 3750 એકમ આપણને પ્રાપ્ત થયા. તો તે આપણે લખીશું. તો વસ્તુ એ માટેના એકમ આવશે 6250, વસ્તુ બી માટે 5000 અને સી માટે 3750. તો આપણે જોઈએ તો વસ્તુ એમાં આપણે જોઈએ તો 6000 - 6250 એટલે કે માઇનસમાં આપણને મળશે 250. તો 5 × 250, તો આપણને -1250 મળશે. ત્યાર પછી વસ્તુ બી માટે આપણે જોઈએ તો 5000 - 5000, તો 0 મળશે આપણને. તો આનો જવાબ 0 આવશે. ત્યાર પછી આપણે વસ્તુ સી માટે જોઈએ તો 4000 - 3750, તો આપણને 250 અનુકૂળ મળશે એટલે કે પ્લસમાં મળશે. તો 7 રૂપિયા × 250, તો આપણને 1750 મળશે. ત્યાર પછી આપણે કુલ વેચાણ મિશ્રણ ગણીશું. તો કુલ વેચાણ મિશ્રણ માટે આપણે 1750 છે તેમાંથી માઇનસ બાદ કરીશું 1250. તો 1750માંથી આપણે 1250 બાદ કરીશું, કારણ કે માઇનસ છે તો માટે આપણે બાદ કરવા પડશે. તો આપણને 500 અનુકૂળ મળશે. ત્યાર પછી વેચાણ પેટા જથ્થા વિચલન, તો તેના માટેનું સૂત્ર આવશે કે પ્રમાણ કિંમત કૌંસમાં સુધારેલ પ્રમાણ મિશ્રણ માઇનસ પ્રમાણ મિશ્રણ.
तो प्रमाण किंमत तो तेज आवशे वस्तु ए माटेनी 5 वस्तु बी माटेनी 6 अने वस्तु सी माटे 7 त्यार पछी सूत्र प्रमाण मिश्रण तो अहीं आपणे जे लख्युं तेज आवशे वस्तु ए माटेना 6250 एकम वस्तु बी माटेना 5000 ने वस्तु सी माटेना 3750 तो तेज आवशे वस्तु ए माटे 6250 एकम वस्तु बी माटे 5000 अने वस्तु सी माटे 3750 ત્યાર પછી પ્રમાણ મિશ્રણ એટલે કે પ્રમાણ વેચાણનો જથ્થો 5000 4000 3000 તો 5000 4000 3000 તે આવશે તો આપણે જોઈએ તો વસ્તુ એ માટે જોઈએ તો 6250 માઈનસ 5000 તો 1250 મળશે અનુકૂળ તો 5 રૂપિયા ગુણ્યા 1250 તો 6250 મળશે ત્યાર પછી વસ્તુ બી માટે જોઈએ તો 5000 માઈનસ 4000 તો 1000 આપણને અનુકૂળ મળશે તો 6 રૂપિયા ગુણ્યા 1000 તો 6000 મળશે તો વસ્તુ સી માટે આપણે જોઈએ તો 3750 માઈનસ 3000 તો 750 અનુકૂળ મળશે તો 7 રૂપિયા ગુણ્યા 750 તો 5250 આપણને મળશે તો આ ત્રણેય રકમ આપણને અનુકૂળ પ્રાપ્ત થઈ તો ત્રણેયનો ટોટલ કરીશું 6250 6000 અને 5250 તો આપણને 17500 મળશે કુલ વેચાણ પેટા જથ્થા વિચલન ત્યાર પછી લાસ્ટમાં આપણે તાળો મેળવીશું તો તાળો મેળવવા માટે આપણે વેચાણ જથ્થા વિચલન બરાબર વેચાણ મિશ્રણ વિચલન પ્લસ પેટા જથ્થા વિચલન થવું જોઈએ તો વેચાણ જથ્થા વિચલન આપણે અગાઉ જે ગણતરી કરી તો વેચાણ જથ્થા વિચલન આપણે અગાઉ ગણતરી કરી તો આપણને કુલ વેચાણ જથ્થા વિચલન 18000 નું પ્રાપ્ત થયું તો તે આપણે લખીશું તો 18000 આવશે ત્યાર પછી વેચાણ મિશ્રણ વિચલન તો આપણે કુલ વેચાણ મિશ્રણ વિચલન 500 આવશે અનુકૂળ તો 500 અને વેચાણ પેટા જથ્થા વિચલન 17500 તો તે આવશે તો આ બંને ટોટલ કરીશું તો 18000 મળશે એટલે કે આ બંનેનો ટોટલ આની જેટલો થવો જોઈએ વેચાણ જથ્થા વિચલન જેટલો તો 18000 આપણને બંને સાઈડ મળશે તો જો આપણને તાળો મળી જાય તો આપણો દાખલો સાચો અને જો ભૂલ હશે આપણી ગણતરીમાં તો આપણને તાળો મળશે નહીં તો આ દાખલાની ગણતરી અહીં પૂરી થાય છે જ્યારે તમને વેચાણ મૂલ્ય વિચલનની પદ્ધતિએ દાખલો ગણવાનું કીધું હોય તો આ જ પેટર્નથી તમારે દાખલો ગણવાનો તો ચાલો આપણે આની ગણતરી અહીં પૂરી કરીએ નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા દાખલાનું સોલ્યુશન કરાવીશું.